हेलो विद्यार्थी मित्रों, नमस्कार। आज धोरण दसमा संस्कृत में बारमो पाठ है कली काल सर्वज्ञ हेमचंद्राचार्य। कली काल सर्वज्ञ एटले के संपूर्ण रीते ए ज्ञानी होवाने कारणे एमने हेमचंद्राचार्य ने कली काल सर्वज्ञनु बिरुद आपवामां आव्युं हतुं। तो विद्यार्थी मित्रों, आ बारमो पाठ ए प्रश्नोना जवाब माटे अने पेरेग्राफना भाषांतर माटे अगत्यनो छे, एटले बराबर ध्यान आपशो। कली काल सर्वज्ञ हेमचंद्राचार्य। हेमचंद्राचार्यनो जन्म अमदावाद जिल्लाना धंधुका गामे विक्रम संवत 1145 में थयो हतो। मूठ वणिक ज्ञातिना चांचदेव अने पाहिनी देवीना आ पुत्रनु मूळ नाम चांगदेव हतो। हेमचंद्राचार्यनुं मूळ नाम शुं हतुं? चांगदेव हतो। आठमा वर्षे तेमने देवचंद्र सूरी पासे दीक्षा आपवामां आवी हती। ते वखते तेमनुं नाम सोमचंद्र पाडवामां आव्युं। તેઓ કુશાગ્ર બુદ્ધિ અને પૂર્ણપણે ધર્માભિમુખ હતા। તેમનામાં ભ્રાતૃભાવ, દયા, અવેર વગેરે સદગુણો હતા। 21મા વર્ષે તેમને આચાર્ય પદથી વિભૂષિત કરવામાં આવ્યા, આચાર્ય પદથી અલંકારિત કરવામાં આવ્યા હતા। ત્યારથી તેઓ હેમચંદ્રાચાર્ય નામે જાણીતા થયા। ગુજરાતની સાંસ્કૃતિક ચેતનાનું નિર્માણ કરવામાં આ પ્રખર જૈન આચાર્યનો ફાળો મહામૂલ્યો છે। ગુરુ દેવચંદ્ર સુરીના દેહાવસાન બાદ હેમચંદ્રાચાર્ય પાટણ આવ્યા। તે વખતે પાટણ એ ગુજરાતનું પાટનગર હતું અને ત્યાં ચાલુક્ય વંશી રાજા સિદ્ધરાજ જયસિંહનું રાજ્ય હતું। સિદ્ધરાજ હેમચંદ્રાચાર્યનો બહુ આદર કરતા, માળવાની માફક ગુજરાતને વિદ્યાધામ અને સંસ્કાર કેન્દ્ર બનાવવાની સિદ્ધરાજની ઈચ્છા હતી। તે ઈચ્છા હેમચંદ્રાચાર્ય અને તેમના શિષ્યોની સહાયતાથી ફળીભૂત થઈ। હેમચંદ્રાચાર્ય પ્રણીત સિદ્ધ હેમ શબ્દાનું શાસન, હેમચંદ્રાચાર્ય કયો ગ્રંથ લખેલો છે? સિદ્ધ હેમ શબ્દાનું શાસન નામના વ્યાકરણ ગ્રંથને હાથીની અંબાડી પર મૂકીને તેમની શોભા યાત્રા કાઢવામાં આવી હતી। સિદ્ધરાજના અનુગામી કુમારપાળને પણ હેમચંદ્રાચાર્ય પ્રત્યે આદરભાવ હતો અને તેમણે જૈન ધર્મ અંગીકાર કર્યો હતો। હેમચંદ્રાચાર્યે ત્રિષષ્ટી, સલાટા પુરુષ ચરિતમ અને દ્વયાશ્રય કાવ્ય નામની બે અમર સાહિત્ય કૃતિઓ રચી છે। આ ઉપરાંત તેમના ત્રણ ગ્રંથો અનુશાસન ત્રય તરીકે પ્રસિદ્ધ છે, કાવ્યાનુશાસનમ, શબ્દાનુશાસનમ અને છંદોનુશાસનમ। આમ હેમચંદ્રાચાર્યે વિપુલ પ્રમાણમાં સાહિત્ય સર્જન કર્યું છે। સઘળા ક્ષેત્રોની તેમની કૃતિઓમાં સમાવેશ થાય છે, તેથી તેમને કલિકાલ સર્વજ્ઞની પદવી પ્રાપ્ત થઈ હતી। પ્રશ્ન પરીક્ષામાં પૂછાય કે હેમચંદ્રાચાર્યને કયું બિરુદ મળ્યું હતું? તો કલી કાળ સર્વજ્ઞનું બિરુદ મળ્યું હતું। તેઓ ઈસવીસન 1173માં કાળ ધર્મ પામ્યા। કીર્તિ સંપત્તિથી નહીં પરંતુ સરસ્વતીની સાધનાથી મળે છે, તેથી રાજા સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્યને વિવિધ સાહિત્ય રચવાની પ્રાર્થના કરી। તેમની પાસે સંસ્કૃત વ્યાકરણનો એક અદ્ભુત ગ્રંથ તૈયાર કરાવ્યો અને આ ગ્રંથ હતો સિદ્ધ હેમ શબ્દાનું શાસન, નામે પ્રસિદ્ધ છે। આ ઘટનાઓને ધ્યાનમાં રાખીને પ્રસ્તુત પાઠ તૈયાર કરવામાં આવ્યો છે। પોતાની કીર્તિ સુરક્ષિત રાખવાની કામના ધરાવતી પ્રત્યેક વ્યક્તિ સાહિત્યોપાસના કરવી જોઈએ। તો અહીંયા સિદ્ધરાજ
जयसिंह के जे पोते पोतानी कीर्ति वधारवा इच्छता हता। एटले आ कीर्ति ए पैसाना जोरे नहीं परंतु कोई अद्भुत ग्रंथ ने कारणे पोताने यश सिद्धि प्राप्त थाय ए हेतु थी तेमने तेमणे हेमचंद्राचार्य ने विनंती करी अने तेमणे आ सिद्ध हेम शब्दानुशासन नामनो व्याकरण ग्रंथ एनी रचना करी। तो विद्यार्थी मित्रों हवे आपणे जोईए पाठનું ભાષાંતર। विक्रमस्य द्वादश्यां शताब्द्यां सिद्धराजः जयसिंहं मालव विजयं कृतवान्। विक्रमस्य ईस्वीसन विक्रम संवत् द्वादश्यां शताब्द्यां बारमी सदी में ईस्वीसन बारमी सदी में सिद्धराज जयसिंह सिद्धराज जयसिंह मालव विजय कृतवान। मालव विजय प्राप्त करो मालव पर विजय प्राप्त करो कृतवान वान वती अने वत आवे त्यारे कर्तरी भूतकृदंत बने छे। ईस्वीसन बारमी सदी में सिद्धराज जयसिंह मालव पर विजय प्राप्त करो। विजयानंतर जयसिंह नृपते यशोवर्मणः सर्वं धनं गृहीत्वा अहिल्पुरं प्रत्यागतवान्। विजयानंतर विजय वत्ता अनंतर विजय मेळ्या पछी जयसिंह नृपते राजा यशोवर्मणः यशोवर्मानुं सर्वधनं गृहीत्वा बधु धन लईने गृहीत्वा जोत्वा आवे तो संबंधक भूतकृदंत बधु धन लईने अहिल्पुरं प्रत्यागतवा अहिल्पुर पाटण पाछा विजय मेळ्या पछी जयसिंह राजा यशोवर्मानुं बधुं धन लईने अहिल्पुर पाटण पाछा आव्या। प्रत्यागतवान वान आव्यो एटले कर्तरी भूतकृदंत। धनेन सह तत्रत्यः ग्रंथागारो अपि तस्य हस्तगतो जातः। धनेन सह धननी साथे तत्रत्यः ग्रंथागारो अपि ग्रंथागारः वत्ता अपि ग्रंथ भंडार पण तस्य तेमने हस्तगतो जातः हाथ लागे। धननी साथे त्यानो ग्रंथ भंडार पण तेमने हाथ लागे। खाली जग्या सह जो सह अव्यय साथे तमने पहला ज कहेलू छे के सह अव्यय साथे तृतीया विभक्ति वपराय छे। धने न ये तृतीया विभक्ति एक वचन रूप छे। अस्मिन ग्रंथागारे आ ग्रंथ भंडार में बहवो अनुपमाः ग्रंथाः आसन। बहवो अनुपमाः बहवः वत्ता अनुपमाः घणा अजोड़ अनुपम एटले जेनी उपमा न थई शके तेवू। कयो समास थाय बहुव्रीहि समास बने। घणा अजोड ग्रंथो हता आ ग्रंथ भंडार में घणा अजोड ग्रंथो हता। तेषु भोजेन विरचितं तेमा राजा भोजे रचेलू सरस्वती कंठाभरण
सरस्वती कंठाभरण नामना प्रसिद्ध भोज व्याकरणमपि एकतम आसीत। प्रसिद्ध भोज व्याकरण पण एक हतुं। राजा भोजे कयो ग्रंथ रचेलो छे? तो सरस्वती कंठाभरण। अने हेमचंद्राचार्यनुं पूछाय तो सिद्ध हेम शब्दानुं शासन। आ जोड़कामां कृति अने कर्ता पूछाय छे, એટલે બરાબર ધ્યાન રાખજો। ફરીથી ભોજ તો સરસ્વતી કંઠાભરણ, અને હેમચંદ્રાચાર્ય તો સિદ્ધ હેમ શબ્દાનું શાસન। ફરીથી પેરેગ્રાફ જોઈ લઈએ આપણે। ઈસવીસન 12મી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ પર વિજય પ્રાપ્ત કર્યો। વિજય મેળવ્યા પછી જયસિંહે રાજા યશોવર્માનું બધું ધન લઈને અણહિલપુર પાટણ પાછા આવ્યા। ધનની સાથે ત્યાંનો ગંધ ગ્રંથ ભંડાર પણ તેમને હાથ લાગ્યો। આ ગ્રંથ ભંડારમાં ઘણા અજોડ ગ્રંથો હતા, તેમાં રાજા ભોજે રચેલું સરસ્વતી કંઠાભરણ નામનું પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ પણ એક હતું। બરાબર, હવે બીજો પેરેગ્રાફ આપણે જોઈએ। એકદા સિદ્ધરાજમાં એક દિવસ સિદ્ધરાજ વિચાર પ્રથમ આરૂઢ વિચાર કરતા બેઠા હતા। એક દિવસ સિદ્ધરાજ વિચાર કરતા બેઠા હતા। સ અચિંતયત અચિંતયત એટલે વિચાર, તેમણે વિચાર્યું। અચિંતયત યસ્તાન ભૂતકાળ અન્ય પુરુષ એકવચનનું રૂપ છે। તેમણે વિચાર્યું, માલવ વિજયેન અહમ ધનસ્ય સ્વામિત્વમ પ્રાપ્તવાન। માલવ વિજય, માલવ વિજયથી, માલવ પર વિજયથી અહમ મેં ધનસ્ય ધનનું સ્વામિત્વમ પ્રાપ્તવાન પ્રભુત્વ પ્રાપ્ત કર્યું। તેમણે વિચાર્યું, માલવ વિજયથી મેં ધનનું પ્રભુત્વ પ્રાપ્ત તસ્ય ગ્રંથાગારઃ અપિ મયા પ્રાપ્તઃ તેનો ગ્રંથ ભંડાર પણ મને પ્રાપ્ત થયો। પરંતુ ભોજ વ્યાકરણેન પરંતુ ભોજ વ્યાકરણથી ભોજસ્ય રાજા ભોજની યાદૃશી કીર્તિ વર્તતે। યાદૃશી એટલે જેવી કીર્તિ વર્તતે, કીર્તિ છે। તાદૃશી કીર્તિ મયા ન પ્રાપ્તા તેવી કીર્તિ મને મળી નથી। પરંતુ ભોજ વ્યાકરણથી રાજા ભોજની જેવી કીર્તિ છે તેવી કીર્તિ મને મળી નથી। અતઃ એતાદશમ આથી આવું કિમપી કરણીયમ કંઈ પણ કરવું એ ન જેથી મદિયા કીર્તિ રહે। મતિયા મારી કીર્તિ રહી, કીર્તિ ની વત્તા મારી કીર્તિ પણ તાદૃશી તેવી થાય ભવે થાય યાદૃશી ભોજસ્ય અસ્તિ જેવી રાજા ભોજની છે। આથી આવું કંઈ પણ કરવું જેથી મારી કીર્તિ પણ તેવી થાય જેવી રાજા ભોજની છે। આવું કોણ વિચારે છે? સિદ્ધરાજ જયસિંહ કે રાજા ભોજે તો સરસ્વતી કંઠાભરણ નામનો અદ્ભુત ગ્રંથ રચ્યો છે, એને કારણે એની કીર્તિ ઉત્તમ છે, જોડ છે। તો આવું હું પણ કંઈક કરું કે જેથી રાજા ભોજની જેવી કીર્તિ છે તેવી કીર્તિ મારી પણ થાય। ફરીથી પેરેગ્રાફ જોઈ લઈએ। એક દિવસ સિદ્ધરાજ વિચાર કરતા બેઠા હતા, તેમણે વિચાર્યું, માલવ વિજયથી મેં ધનનું પ્રભુત્વ પ્રાપ્ત કર્યું, તેનો ગ્રંથ ભંડાર પણ મને પ્રાપ્ત થયો। પરંતુ ભોજ વ્યાકરણથી રાજા ભોજની જેવી કીર્તિ છે તેવી કીર્તિ મને મળી નથી। આથી આવું કંઈ પણ કરવું જેથી મારી કીર્તિ પણ તેવી થાય જેવી રાજા ભોજની છે। બરાબર, તો
આ સિદ્ધરાજ જયસિંહ આવું વિચારે છે કે હું પણ એવું કંઈક કરું કે જેથી મારી કીર્તિ પણ રાજા ભોજની જેમ પ્રખ્યાત થાય. હવે વિદ્યાર્થી મિત્રો થોડું કૃદંતમાં જોઈ લેજો. કૃદંત આપણે વ્યાકરણની રીતે ફરીથી સમજાવીશું, છતાં પણ થોડી પ્રાથમિક માહિતી હું તમને આપું છું. કૃદંત કે જે તમે નવમામાં ભણી ગયા હતા, સંબંધકભૂત કૃદંત અને હેતવર્થક કૃદંત. તો સંબંધકભૂત કૃદંત, સંબંધકભૂત કૃદંત એમાં કયા પ્રત્યયને યાદ રાખવાના છે? ત્વા, ય અને ત્ય. ઉદાહરણ મૂકું છું, જોઈ લેજો. ગતવા, આગત્ય અને અનુભૂય, બરાબર? આ તમે ખ્યાલ રાખજો, એટલે પાઠમાં કૃદંત આવે છે એટલે તમને ખબર પડે. આ સંબંધક કૃદંત. બીજો છે હેતવર્થ કૃદંત. તો એમાં આવે છે તું પ્રત્યય. હવે પ્રત્યય એમાં યાદ રાખવાનું છે તું પ્રત્યય. તું ગમ તું, બરાબર? આ હેતવર્થક કૃદંત. હવે આવે છે કર્તરી ભૂત કૃદંત. તો કર્તરી ભૂત કૃદંતમાં બાન, વધી અને વત આ પ્રત્યય યાદ રાખવાના. કયા કૃદંતમાં? કર્તરી ભૂત કૃદંત. એમાં કૃતવાન, કૃતવતી અને કૃતવ હવે આવે છે કર્માણી ભૂત કૃદંત. કર્માણી ભૂત કૃદંતમાં યાદ રાખવાનું છે તમારે તહ, તા અને તમ. તહ, તા અને તમ. કૃતમ, કૃતા અને કૃતમ, બરાબર? અને બીજો કૃદંત આવે છે વિદ્યાર્થ. અહીંયા આપણે લખીશું વિદ્યાર્થ કૃદંત. તો વિદ્યાર્થ કૃદંતમાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો તવ્ય, અનિય અને અણિય આ પ્રત્યય યાદ રાખવાનો. તવ્ય, અનિય અને અણિય. ગંતવ્ય, કરણીય, ગમનીય, બરાબર? તો આ કૃદંતના પાંચ પ્રકાર થયા. આ પાંચ પ્રકાર તમારે પ્રત્યયો સાથે યાદ રાખવાના છે, બરાબર? ધ્યાન રાખજો, દરેક પાઠમાં આવે તો પણ અને પરીક્ષામાં એક માર્કના આ કૃદંત પૂછાય છે, બરાબર? તો પાઠ 12 એનો અધૂરો પાઠ આપણે અહીં કર્યો, પૂરો કર્યો. હવે પછી આવતા પીરિયડમાં બીજો બાકીનો પાઠ આપણે પૂરો કરીશું, સાથે સાથે શબ્દાર્થ, સ્વાધ્યાય એ પણ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, પાઠમાંથી ભાષાંતર તૈયાર કરજો અને પ્રશ્નોના જવાબ પણ તૈયાર કરજો અને વિવરણાત્મક નોંધ તરીકે પણ સિદ્ધ હેમ શબ્દાનુશાસન અથવા
હેમચંદ્રાચાર્ય એની વિવરણાત્મક નોંધ પણ પૂછાય છે, તો એ પણ તૈયાર કરજો. હસ્તુ.